नमस्कार, जय गणेश। दर्शक मित्रों, वीटीवी की विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम में हूं शास्त्री मुकुंद पंडित आप सर्व दर्शक मित्रों हार्दिक स्वागत करू छू। दर्शक मित्रों, तुलसीदास जी रामायण की अंदर लिख्यू के पर स्त्री अने पर धन ए क्यारेय पण आपणा नथी होता, एटले एना उपर कुदृष्टि न करवी जोईए। एने आपणे लेवा माटे क्यांय ने क्यांय आपणे आपणा जीवननी अंदर पेलू न करवू जोईए। कोई पण आपणी पत्नी सिवायनी कोई पण स्त्री छे, आपणी माता छे, बेन छे, एवी रीते जीवननी अंदर व्यवहार करवो जोईए। बीजा व्यक्तिनुं धन छे, आ धनने आपणे खोटी रीते पचावी न पाडवू जोईए, तो जीवननी अंदर आपणे सुखी थई शकीए छीए। आपणा शास्त्रोनी अंदर घणी बधी वातो एवी लखेली छे के जे वातो द्वारा आपणे आपणा जीवननी अंदर सुख अने आनंदनो अनुभव करी शकीए छीए। आवा सुंदर सुविचार साथे करिए कार्यक्रमनी शरूआत, लईए आजनुं पंचांग। दर्शक मित्रों, आजना पंचांगनी जो वात करवामां आवे तो आजे तारीख 2/3/2022 अने बुधवारनो दिवस छे। मां महीनाना कृष्ण पक्षनी आजे अमावस्यानी आजे तिथि बनी रही छे। शतभिषा नामनुं नक्षत्र शिव नामनो योग सवारे 8:19 सुधी ने त्यारबाद सिद्धि नामनो योग रहेशे। चतुष्पद नामनुं करण सवारे 11:58 सुधी ने त्यारबाद नागव नामनुं करण रहेशे। ने बारे बार राशिओनुं भविष्य कथन जेना आधार उपर कहेवामां आवशे उच्चंद्रमां अनुभ्रमण आजना दिवसनी अंदर कुंभ राशिनी अंदर रहेशे। एटले आजे जे कोई पण बाळकोनो जन्म थशे तेमनी राशि कुंभ रहेशे, जेना अक्षर ग श स ने श रहेशे। तो आजे जन्मनार बाळकोनुं भविष्य सुंदर सुखमय आनंदमय हर्षमय रहे तेवी शुभकामना साथे जय गणेश। दर्शक मित्रों, वात दिन खास करीने आपणे जे लोकोनो आजे बर्थडे छे, जे लोकोनी आजे जन्मनी तारीख छे, एवा दर्शक मित्रोनी करीशुं ने ए लोकोने शुभकामना पाठवीशुं। प्रथम तो मृत्युंजय महादेव त्राहिमां शरणागतम। जन्म मृत्युर जराव्याधि पीड़ितम कर्म मंद नहीं। आजे जे दर्शक मित्रोनो जन्मदिवस छे एवा दरेक दर्शक मित्रोने जन्मदिवसनी घणी बधी शुभकामनाओ मारा तरफथी, भविष्य दर्शननी टीम तरफथी अने वीटीवी परिवार तरफथी। आपने घणी बधी शुभकामनाओनी साथे तमारुं जीवन आनंदमय हर्षमय सुखमय प्रसन्नतामय रहे तेवा शुभ आशीर्वाद। वात करी लईए दर्शक मित्रो, आजनुं आ वर्ष, आजथी शरू थनारुं आ वर्ष तमारा माटे केवुं रहेशे। आ वर्षनी अंदर खास तमे तमारा जीवननी अंदर प्रगतिना शिखरो सर करी शकशो। मंगल अने शनि आ बन्नेनो स्फोटक योग तो अत्यारे चाली ज रह्यो छे, एटले जीवननी अंदर डगले ने पगले तमारे आ वर्ष दरमियान समस्याओनो सामनो तो करवो पड़शे, परंतु ए समस्याओमांथी तमे आरामथी बहार निकळी शकशो। कोई पण नवी टेक्नोलॉजीना उपयोग द्वारा तमे तमारा कार्योने सिद्ध करी शकशो। व्यापारनी अंदर सारी सफळता मेळवी शको, उत्तम प्रकारना लाभो पण एना द्वारा तमने प्राप्त थता जणाशे। परंतु तमारा स्वास्थ्य अंगे परेजी राखवी बहु जरूरी रहेशे। तमारुं स्वास्थ्य क्यांक ने क्यांक बगड़ी शके छे, समस्याओ सर्जाई शके छे, अने एना लीधे तमे तमारा कार्योनी अंदर रुकावटनो अनुभव पण करता जणाशो। आ वर्ष दरमियान मार्च एप्रिल अने मे आ त्रण महीना तमारा माटे संघर्षमय छे, स्ट्रगल वाळा छे। जीवननी अंदर डगले ने पगले घणी बधी समस्याओ उत्पन्न थशे अने आ समस्याओने दूर करवा माटे तमारे प्रयत्नो करवा बहु ज जरूरी रहेशे। एकंदरे सप्टेम्बर, ऑक्टोबर अने नवेम्बर आ त्रण महीना तमारा माटे लाभदायी छे, नवी नवा कार्योनी शुरुआत करी शकशो, सारो एवो नाणाकीय लाभ पण एना द्वारा तमने प्राप्त थतो जणाशे। कयो उपाय करवो जोईए के जेना लीधे तमने सारो लाभ मळी शके? दर्शक मित्रों, आम जोवा जईए तो भगवान विष्णु पालन पोषण करनार देव छे। भगवान विष्णुनी आराधना आ वर्ष दरमियान जो करवामां आवे तो सुंदर मजाना लाभो आपने प्राप्त थता जणाशे। बनी शके तो पालन पोषण करनार देव महाविष्णु छे, ने एटला माटे जो गरीब व्यक्तिओने भोजननुं दान करवामां आवे एमां पण आजना दिवसनी अंदर नानी नानी कुंवारी कन्याओने मगनो शीरो बनावी अने अर्पण करवामां आवे तो पण अवश्य आ वर्ष तमारा माटे सुखमय आनंदमय हर्षमय અને લાભમય રહેતું જણાશે। વાત કરી લઈએ જે લોકોની લગ્નની તારીખ છે વા દંપતીઓ માટેની। દર્શક મિત્રો, આજે જે લોકોની લગ્નની તારીખ છે વા દંપતીઓને ઘણી બધી શુભકામનાઓ। તમારા જીવનની અંદર ઘણા બધા આનંદ પ્રાપ્ત થાય, મંગલ કાર્યો થઈ શકે અને તમને સારો લાભ મળે તેવી ઘણી બધી શુભકામનાઓ। આમ પણ મહાશિવરાત્રિના બીજા દિવસ પછી એટલે કે આજે તમારી લગ્નની તારીખ છે તો ભગવાન लक्ष्मी अने नारायणनी जेम तमारुं दाम्पत्य जीवन आनंदमय हर्षमय अने सुखमय रहे। तमारा जीवननी अंदर तमे सारो लाभ मेळवी शकशो। आ वर्ष दरमियान तमे तमारा कार्योने सिद्ध करी शकशो, परिवारनी अंदर एकतानी भावना केळवी शकशो। आम पण संघे शक्ति कलो युगे घणा समयथी चालता परिवारनी अंदर विवादोने तमे दूर करी शको ने उत्तम प्रकारनो एना द्वारा आपने लाभ पण मळतो जणाशे।
खास आ वर्ष दरमियान तमारा मामा मोसाळ पक्ष तरफ थी तमने सारो लाभ मिली शकशे। आ वर्ष नी अंदर गरीब व्यक्तिओनी तमारे सेवा करवी जोईए, गरीब व्यक्तिओनी सेवा करशो तो उत्तम प्रकारनी सफलताओ तमने मिली शकशे। विद्यानु दान करवामां आवे तो अवश्य तमने सारा लाभो मळता जणाशे। जय गणेश। दर्शक मित्रों, वात दिन विशेषनी करीए। भविष्य दर्शन कार्यक्रम एक एवो कार्यक्रम छे के जेनी अंदर दिन विशेषनी अंदर घणी बधी जाणवा जेवी वस्तुओ विशे आपणे वात करता होईए छीए, एवी वात करता होईए छीए के जेनी अंदर तमने कंईक सारा एवा लाभो मळी शके। दर्शक मित्रों, आम तो आपणा शास्त्रोनी अंदर कीधेलू छे के अन्नपूर्णे सदापूर्णे शंकर प्राण वल्लभे ज्ञान वैराग्य सिद्ध्यर्थम भिक्षान देही च पार्वती। अन्नदान ए महादान छे, એટલે સૌથી મોટામાં મોટું કોઈ દાન હોય તો એ અન્નદાન છે ને એટલા માટે આપણે એવું નથી કહેતા કે જેનો રોટલો મોટો એનો ઓટલો મોટો। એટલે સ્વાભાવિક રીતે જીવનની અંદર આપણને અન્નદાન દ્વારા આપણે આપણા કાર્યોને સિદ્ધ કરતા હોઈએ છીએ। તમે જોજો મોટી મોટી સંસ્થાઓની અંદર જે લોકો સારા સારા વ્યક્તિઓ હશે આ લોકો અન્નદાન વધારે કરતા હશે। અરે જૂનાગઢની અંદર મહાશિવરાત્રિના પર્વ દરમિયાન પણ ભજન અને ભક્તિ અને ભોજન આ ત્રણેયનો ત્રિવેણી સંગમ ક્યાંક ને ક્યાંક સર્જાતો હોય છે, એટલે કે ભોજનનું દાન કરવાથી પણ લાભ મળતો હોય। પરંતુ દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાશિના સ્વામીની। હવે દર્શક મિત્રો, આપણને એવો વિચાર આવે કે રાશિના સ્વામીનું શું મહત્વ છે, રાશિનું શું મહત્વ છે, લગ્નનું શું મહત્વ છે। કારણ કે જન્મકુંડલીની જ્યારે વાત થતી હોય ત્યારે જન્મકુંડલીની અંદર અલગ અલગ પાસા જોવામાં આવતા હોય છે। આપણે ખાલી એવી વસ્તુ વિચારીએ કે ભાઈ તુલા લગ્નની અંદર રાહુ મહારાજ બેઠા છે એટલે કે લગ્ન સ્થાનમાં રાહુ મહારાજ છે તો આવું ફળ આવે, પરંતુ જન્મ લગ્ન કુંડલીની અંદર દર્શક મિત્રો આ વસ્તુ તમે આજે ભવિષ્ય દર્શન કાર્યક્રમના માધ્યમથી તમે તમારી કુંડલીનો અભ્યાસ જાતે તમારા ઘર મેળે કરી શકો છો। હવે અલગ અલગ નક્ષત્રો જે 27 નક્ષત્રો રહેલા છે, કઈ નક્ષત્રની અંદર કયો ગ્રહ બિરાજમાન છે, કયા નક્ષત્રનો કયો સ્વામી છે, આનું પણ આપણા જીવનમાં વિશેષ પ્રકારનું મહત્વ છે। લગ્ન કયા નક્ષત્રનું છે, ગ્રહ કયા નક્ષત્રની અંદર બિરાજમાન છે, આ વસ્તુ પણ અત્યંત જોવી જરૂરી હોય છે। હવે જ્યારે જ્યારે હમણાં આજે આપણે શનિની વાત કરી કે ભાઈ શનિ ધનિષ્ઠા નક્ષત્રની અંદર આવ્યો, જેના બે ખાસ કરીને જોવા જઈએ તો શનિના ધનિષ્ઠા નક્ષત્રના ચાર ચરણ, બે ચરણ મકર રાશિની અંદર આવશે અને બે ચરણ કુંભ રાશિની અંદર આવશે એનું વિવરણ આપણે લીધું। એવી જ રીતે દર્શક મિત્રો, દરેક રાશિ છે આ રાશિના સ્વામી છે। આપણે નથી કહેતા મૂળતઃ સ્વભાવ, કોઈ માણસનો મૂળ સ્વભાવ હોય ને એ ક્યારેય જાય નહીં। ઓલું કહેવામાં આવે કે હંમેશાને માટે શ્વાનની જે પૂંછડી હોય છે એ ક્યારેય સીધી ના થાય, એના જેવી વાત છે કે સ્વાભાવિક રીતે જીવનની અંદર અલગ અલગ પ્રકારની સમસ્યાઓ માણસને સર્જાતી હોય છે। જે માણસની અંદર જે પ્રકારનો સ્વભાવ છે, જેનો મૂળ સ્વભાવ છે, આ મૂળ સ્વભાવ ક્યારેય નષ્ટ નથી થતો। એવી રીતે દર્શક મિત્રો, રાશિ એના સ્વામી એનું વિશેષ પ્રકારનું મહત્વ છે। એક્ઝામ્પલ તરીકે મેષ રાશિ તો એનો સ્વામી મંગળ છે, તો હવે મંગળનો સ્વભાવ શું છે, તો એ ઉગ્રતાનો કારક ગ્રહ છે, એટલે મંગળ ક્યાંક ને ક્યાંક જીવનની અંદર ઉગ્રતા આવે। તમે દરેક રાશિના સ્વભાવ જોજો, દરેક રાશિના ગ્રહો જોજો અને એ ગ્રહો મુજબ એ વ્યક્તિનો જેવો સ્વભાવ છે એવો બતાવવામાં આવશે। તમે કર્ક રાશિવાળા જોજો તો કે એમ કહેશે લાગણીશીલ વધારે છે, મન ચંચલિત વધારે થઈ જાય છે, આવા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક જો ચંદ્ર સારો હોય તો પોતે મનની શક્તિ મજબૂત હોય, પરંતુ જો ચંદ્ર ખરાબ થઈ ગયો તો આવા વ્યક્તિઓ મેન્ટલી ડિસ્ટર્બન્સની સમસ્યા આવા લોકોને સર્જાય। આવા લોકોને જીવનની અંદર જો ચંદ્ર ખરાબ હોય તો એની માતાના સ્વાસ્થ્ય અંગે પણ તકલીફ કરાવડાવે। એટલે દરેક રાશિ છે એના સ્વામી હોય છે અને એ સ્વામીની અસર આપણા જીવન ઉપર પડતી હોય છે। તો હવે દર્શક મિત્રો, મેષથી લઈ અને મીન રાશિ સુધી, મેષથી મેષ લગ્નથી લઈ અને મીન લગ્ન સુધી અલગ અલગ રાશિના અલગ અલગ સ્વામીઓ રહેલા છે, જેમાં મેષ રાશિનો સ્વામી મંગળ છે, વૃષભનો સ્વામી શુક્ર છે, મિથુનનો સ્વામી બુધ છે, કર્કનો સ્વામી ચંદ્ર છે। એવી જ રીતે આજે આપણે રાશિ ભવિષ્યની સાથે તમારો રાશિયાધિપતિ બની રહ્યો છે, તો એ રાશિયાધિપતિ એનો સ્વભાવ કેવો છે, તમને નુકસાન આપે છે કે ફાયદો આપે છે, અને એના દ્વારા તમારે લાભ મેળવવો છે તો તમારે કયા ઉપાયો કરવાના, આ જ વિષય ઉપર આજે આપણે વાત કરવાની છે। અને સાથે સાથે વાત કરવાની છે કે તમારા લગ્નની અંદર આવતી સમસ્યા એને પણ તમે કેવી રીતે દૂર કરી શકો, કારણ કે 100 અહીંયા જેટલા કોલ્સ આવે છે એમાં 80% ફોન કોલ્સ હંમેશાને માટે લગ્નના આવતા હોય છે। તો આજે આ જ વિષય ઉપર દર્શક મિત્રો આપણે વાત કરવાના છીએ। હવે દર્શક મિત્રો, સ્વાભાવિક રીતે જીવનની અંદર જન્મ લગ્ન જે હોય છે ત્યાં જે અક્ષર લખેલો હોય, એટલે કે 7 હોય તો તુલા લગ્ન, 4 હોય તો કર્ક લગ્ન, એ જે લગ્ન લખેલું છે એ લગ્ન થયું,
परंतु तमारो चंद्रमा जे राशिनी अंदर बिराजमान छे एने तमारी राशि गणवामां आवे ने चंद्र राशि गणवामां आवे। दरेक ग्रह अलग अलग राशिनी अंदर बिराजमान होय अने एक ग्रह जे राशिनी अंदर बिराजमान छे ए राशिनो स्वामी पण अलग होय। एक्जाम्पल तरीके अत्यारे मकर राशिनी अंदर शनि महाराज नुं भ्रमण छे, मकर राशिनी अंदर मंगल महाराज नुं भ्रमण छे, तो पण मकरनो स्वामी तो शनि छे ने, एटले शनि न्या स्वगृही थई गयो। हवे आवी रीते तमारी जन्म लग्न कुंडली छे एनी अंदर एक स्थाननी अंदर लग्न स्थाननी अंदर एक लखेलो होय तो एने मेष लग्न કહેવામાં આવે। તો મેષનો સ્વામી મંગળ છે, મંગળનું લગ્ન છે, માટે એનો સ્વભાવ કેવો રહેવાનો છે? ઉગ્ર રહેવાનો છે। આવા વ્યક્તિઓને ધર્મ પ્રત્યે શ્રદ્ધા હોવા છતાં પણ શંકા કુશંકાનું પ્રમાણ રહેવાનું છે। અને આ જ મંગળ જો નીચસ્ત બની ગયો એટલે કર્ક રાશિની અંદર આવી ગયો તો કર્જની સમસ્યા પણ ઉત્પન્ન કરાવડાવવાનો છે, જેના લીધે વ્યક્તિને માથે દેણું થઈ જાય, કરજ થઈ જાય, સમસ્યાઓ વધારે પડતી સર્જાય, આવી વસ્તુ કરાવડાવે। આપણે નથી કહેતા સિંહ રાશિ તો ઉતાવળિયા સ્વભાવના હોય છે, તો એ ઉતાવળિયો સ્વભાવ સિંહ રાશિનો છે, કારણ કે એ રાશિનો સ્વામી છે, એટલા માટે સિંહ રાશિનો સ્વભાવ ઉતાવળિયો હોય છે। આવી જ રીતે દર્શક મિત્રો દરેક રાશિ એના સ્વભાવ હોય છે, એના રાશિયાધિપતિના સ્વભાવ હોય છે, અને એ સ્વભાવ દ્વારા આપણે વ્યક્તિનું વ્યક્તિત્વ જોઈ શકીએ છીએ। હવે આપણે કોઈ પણ વ્યક્તિ નથી, આપણે એવું કહેતા કે ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ લાસ્ટ ઇમ્પ્રેશન, એટલે જીવનની અંદર તમારી પર્સનાલિટી તમારે ડેવલપ કરવી છે તો તમારી રાશિ કઈ છે, તમારું લગ્ન કયું છે, તમારા ગ્રહો કઈ રીતે બિરાજમાન છે, આ બધી વસ્તુ જોયા પછી જો તમે એના ઉપાય કરી અને આગળ વધો તો અવશ્ય આપણને સારો લાભ મળી શકે। હવે ઘણા લોકો અમને આવીને એવો પ્રશ્ન કરતા હોય, શું ગોરબાપા આ અમે ઉપાય કરીએ તો શું અમને સારું થઈ જવાનું છે? એક સાયન્ટિફિકલી રીઝન થી હું તમને સમજાવું। આપણે કર્મના સિદ્ધાંત દ્વારા આપણે આ વસ્તુ કરતા હોઈએ છીએ। કર્મના સિદ્ધાંત શું છે ભાઈ? કર્મનો સિદ્ધાંત એવો છે કે ભાઈ આપણે જે કર્મ કરીએ એ કર્મનું ફળ આપણે ભોગવવું પડે। એવી રીતે જે ગ્રહ તમારા નબળા છે એ ગ્રહને લગતું દાન પુણ્ય કરવામાં આવે, એ ગ્રહને લગતા મંત્ર જપ કરવામાં આવે તો એનાથી શું થવાનું? પુણ્ય કર્મ વધવાનું છે અને એના દ્વારા તમને ફાયદા મળતા જણાશે। આવી જ રીતે દર્શક મિત્રો રાશિયાધિપતિની વાત કરી અને એના ધાન્યની વાત કરીશું। એવું નથી કે મંત્ર જાપ દ્વારા તમારા ગ્રહોને તમે મજબૂત અલગ અલગ રીતે બનાવી શકો, જેની અંદર તમે જપ દ્વારા બનાવી શકો, દાન દ્વારા બનાવી શકો, જેની અંદર તમે નંગ પહેરવાથી તમે બનાવી શકો, જેની અંદર ઘણી વસ્તુઓની સેવા કરવાથી આપણા રિલેશન આપણા સંબંધો હોય ને આ સંબંધોને પણ સાચવીને રાખવાથી આ સંબંધોને પણ વ્યવસ્થિત કરવાથી આપણે આપણા ગ્રહોને મજબૂત બનાવી શકીએ છીએ। એટલા માટે તો મેં પહેલા જ કીધું કે આપણા ઋષિ મુનિઓ છે ને મહાન સાયન્ટિસ્ટ થઈ ગયા, કારણ કે એ લોકો શું કરે આપણા દરેક પ્રકારના રિલેશનોને સાચવીને રાખવાના। પણ જ્યારથી આ મોબાઈલ આવી ગયો, જ્યારથી ફોન આવી ગયો, ત્યારથી એનો દુરુપયોગ વધી ગયો। સદુપયોગ ઘણો બધો છે પણ દુરુપયોગ વધી ગયો। આપણે આ જ વસ્તુનો જો સદુપયોગ કરીએ તો આપણા કાકા મોટા બાપુજી મામા માસા વગેરે દૂર દૂર રહેતા હોય, આપણા સંબંધીઓ દૂર દૂર રહેતા હોય તો આપણે અઠવાડિયામાં એકવાર એને ફોન કોલ્સ કરીને એના તબિયત પાણી પૂછીએ તો શું થાય? લાગણીના સંબંધો બંધાય। પરંતુ આપણે ઇતર એક્ટિવિટીઝની અંદર આપણો માઇન્ડ વધારે પડતો ડાયવર્ટ રાખીએ છીએ અને એના લીધે આ સંબંધો ધીમે ધીમે તૂટવા લાગ્યા। ફેસબુકમાં 5000 ફ્રેન્ડ્સ થઈ ગયા પણ પર્સનલ લાઈફની અંદર પોતાના મિત્ર, પોતાનું ગ્રુપ, પોતાના સંબંધીઓ ઓછા થતા ગયા। એટલે જીવનની અંદર દરેક રાશિ છે આ રાશિના સ્વામી, એટલે કે આપણા રિલેશન આપણા સંબંધો છે એ સંબંધોથી પણ તમે તમારા ગ્રહને મજબૂત કરી શકો। પિતાની સેવા કરવાથી સૂર્ય મજબૂત થાય, ચંદ્રની સેવા એટલે કે માતાની સેવા કરવાથી ચંદ્ર મજબૂત થાય। એવી રીતે અલગ અલગ રાશિનું અલગ અલગ ધાન્ય છે, રાશિયાધિપતિનું અલગ અલગ ધાન્ય છે અને આ ધાન્યનું દાન દેવામાં આવે તો પણ ઉત્તમ પ્રકારના લાભો મળી શકે। કેવી રીતે જોઈશું આપણે રાશિ ભવિષ્યની સાથે રાશિયાધિપતિની અસર, રાશિયાધિપતિનું દાન અને સાથે સાથે આપણે વાત કરીશું કે તમે તમારા ગ્રહોને કેવી રીતે મજબૂત પણ કરી શકશો। દર્શક મિત્રો વાત કરીએ પહેલા વહેલા આજે આજનો શુભાંક કયો છે। આજના અંકની જો વાત કરવામાં આવે તો આજનો શુભાંક 2 બની રહ્યો છે, જે 2 અંકનો તમે જેટલો ઉપયોગ કરશો એટલો તમને સારો લાભ મળી શકશે। કલરની વાત કરીએ તો આજના દિવસની અંદર લીલો અને મોરપીચ કલર તમારા માટે સારો રહેશે। શુભ સમયની વાત કરીએ તો બપોરના 3:09 થી 4:31 સુધીનો સમય તમારા માટે ઉત્તમ છે। રાહુકાલનો સમય આજે બપોરે 12:26 થી 1:48 સુધીનો રહેશે। આ સમયગાળામાં તમારે યાત્રા પ્રવાસ ન કરવા જોઈએ, આમ પણ બુધવારે મુસાફરી કરવી વર્જ્ય જ છે। આજના દિવસની અંદર અશુભ દિશા તમારી ઈશાન અને નૈઋત્ય રહેશે। આજે ખાસ કરીને જોવા જઈએ તો 12 રાશિની અંદર કર્ક રાશિવાળા જાતકોએ વાણીમાં, વર્તનમાં,
संयम राखवो बहुत जरूरी है। आज ना दिवस की अंदर वाणी वर्तन में संयम राखशो तो अवश्य आपने सारो लाभ मिली सकते। दर्शक मित्रों, दरेक राशि राशि नो एक राशिगत स्वभाव होय छे, जेनो राशियाधिपति होय, जेनो अधिपति होय, जेनो स्वामी होय, एनो स्वभाव होय छे ने ए स्वभाव द्वारा आपणे लाभ अने नुकसान मेळवी शकता होय ने। तमे आ वस्तुने जो जाणी जशो ने तो तमने माणस परखवानी, कारण के माणस ओळखवाना मशीन नथी होता के भाई आ माणस सारो छे आ माणस खराब छे, परंतु ए व्यक्तिनी बोलचाल ए व्यक्तिने रहनसहन एना उपरथी तमे जाणी शको के आनी राशि आ छे, एनो स्वभाव आवो छे, आ वस्तु छे, तो आ व्यक्ति आवो ज होवो जोईए। तो आजे दर्शक मित्रों आपणे माणस ओळखवा माटे राशियाधिपति एना स्वभावनी वात करीशुं, अने तमने एवुं लागे छे के तमारामां आ खामी छे तो राशियाधिपतिनुं दान शुं करवुं ने एना द्वारा केवी रीते लाभ मेळवो आ सब्जेक्ट उपर वात करीशुं। परंतु रोकाई एक नानकडा एवा विराम माटे, क्यांय न जशो, जोता रहो वीटीवी गुजराती। जय विराम बाद आप सर्व दर्शक मित्रों नुं हार्दिक स्वागत छे। दर्शक मित्रों, आजे आपणे वात राशि ने ना स्वामी नी जो तो घना घनी राशिओना लोको एटला बधा कॉन्फिडेंस वाला होय छे के तमे वात ना पूछो, अने एना लीधे ए व्यक्ति जीवन नी अंदर प्रगति पण सारो कर मेळवी शकतो होय, सारा कामो पण करी शके, सारा लाभो पण मेळवी शके, ने घणी वखत ओवर कॉन्फिडेंस ना लीधे पोते नुकसानीનો ભોગ પણ બની શકતા હોય છે। દર્શક મિત્રો, આજે આપણે વાત મેષથી લઈ અને મીન રાશિવાળા જાતકોની કરીશું, સાથે સાથે એને કયા પ્રકારના દાન કરવા જોઈએ એની પણ આપણે વાત કરીશું, પરંતુ શરૂઆત કરીએ મેષ રાશિથી। મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, આવા મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કામકાજની અંદર પરિસ્થિતિ તમારી સુધરતી જણાશે, નોકરીની અંદર વ્યવસાયની અંદર તમને સારી સારી તકો મળી શકશે। આજે કોઈ પણ જાતના વ્યસનથી તમારે દૂર રહેવું બહુ જરૂરી છે। સંતાન બાબતે તમને સામાન્ય ચિંતા રહેવાની પણ સંપૂર્ણ શક્યતાઓ રહી શકે છે। કયો ઉપાય આજે કરવો જોઈએ? આજના દિવસની અંદર ભગવાન ગણેશને ગોળનો પ્રસાદ અર્પણ કરો અને ઓમ ગમ સ્વાહા મંત્રનો જપ કરો, અવશ્ય લાભ મળશે। મેષ રાશિવાળા જાતકો આમ તો ચંચળ સ્વભાવના હોય છે, આવા લોકો ઘણી બધી મુશ્કેલીઓ એના જીવનની અંદર આવતી હોય, પરંતુ એની અંદરથી બહાર નીકળવા માટેના પણ આવા લોકો પ્રયત્ન કરતા હોય છે। મનની અંદર નિયંત્રણ કરવા માટે, મનને ચંચલિત છે, આ ચંચલિત મનને નિયંત્રિત કરવા માટે રોજ સૂર્ય નારાયણ ભગવાનને જલ અર્પણ કરવામાં આવે, અને વધારેમાં વધારે આવકો જો પીળા કલરનો પ્રયોગ કરે તો અવશ્ય સારા લાભો મેળવી શકાય છે। વાત કરીએ વૃષભ રાશિની। વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, વૃષભ રાશિ વાળા જાતકો માટે આજે મકાન લેવું હોય, વાહન લેવું હોય તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે। આજે તમે કોઈ પણ પ્રકારની બચત કરી અને નાણાકીય વ્યયને તમે રોકી શકશો, કુટુંબની અંદર સામાન્ય સ્વાર્થની ભાવના પણ કેળવાતી જણાશે, એટલે આ સ્વાર્થને દૂર કરવો જરૂરી। આમ પણ સ્વાર્થમ વિહાય પરકાર્ય પરસ્તુ નિત્યમ, નિન્યમ વિહાય રુચિરંચ કરોતિ કર્મ, એટલે બની શકે તો સ્વાર્થની ભાવનાથી દૂર રહેજો, અવશ્ય સારો લાભ મળશે। કોર્ટ કચેરી લગતા કામકાજમાં પણ તમને સાવધાની રાખવી જરૂરી રહેશે। શું ઉપાય કરવો જોઈએ? ભગવાન ગણેશ ઉપર આજે પંચામૃતનો ભોગ અર્પણ કરો અને ખાસ પંચામૃતનો અભિષેક પણ કરો। અભિષેક કરતા સમયે પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે, એટલે અવશ્ય તમારા આરોગ્યની વૃદ્ધિ થશે ને તમારા કાર્યો સિદ્ધ થશે। વૃષભ રાશિવાળા જાતકોના રાશિયાધિપતિની વાત કરીએ, એના રાશિનો સ્વામી દાન શું કરવું જોઈએ, એનો સ્વભાવ કેવો હોય છે, કેવી રીતે તમે ઓળખશો? તો વૃષભ રાશિવાળા જાતકો જે છે એ મન ચંચલિત આવા લોકોનું નથી હોતું, આવા લોકો ગંભીર હોય છે, આવા લોકો કોનું ધ્યાન કોઈ પણ પ્રકારની મુસીબત આવે તો એ મુશ્કેલીની અંદર આવા લોકો પોતે રસ્તો કાઢવા માટે પ્રયત્ન કરતા હોય છે, આવા લોકો મહેનતુ બહુ હોય છે, પરિશ્રમ વધારે પડતો કરતા હોય છે। પરંતુ આ લોકોને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જીવનની અંદર મનને નિયંત્રણ કરવા માટે, કાર્યની અંદર સિદ્ધિ માટે કઠોર પરિશ્રમ કર્યા પછી જે જશ નથી મળતો, એના માટે આવા લોકોએ સફેદ અથવા તો લાઇટ બ્લુ કલરનો ઉપયોગ કરવો જોઈએ, અને બની શકે તો તામસિક ભોજનથી તમારે દૂર રહેવું જોઈએ, તો અવશ્ય વૃષભ રાશિવાળા જાતકોને સારો લાભ મળશે ને કાર્યો સિદ્ધ થશે। વાત દર્શક મિત્રો તમારી સમસ્યાના સમાધાનની કરીએ, અને આગળ પછી લગ્ન માટેની સમસ્યા દૂર કરવાના ટોટકા ઉપાય તો આપણે જાણીશું જ, તો કોલર મિત્ર સાથે વાત કરીએ। હલો, હલો, હા, જય ગણેશ, જય ગણેશ, બોલો પ્રભુ। લુણાવાડાથી બોલું છું। હાજી, મારા બીજી માતાનો પ્રશ્ન હતો, હા હા, 9/3/2019 અને 2009
ઓકે. મોડાસા જન્મ સ્થળ બુધવાર સવારે 10:07 વચ્ચેનો સમયગાળો. ઓકે, શું પ્રશ્ન હતો? બાલ સાયન્સ બાયોલોજી. તો કેવું રહેશે અભ્યાસમાં, કયો લાઈન માટે સારું રહેશે? ચલો હવે આપણે વાત કરીએ આમના જન્માક્ષરની. પહેલી વસ્તુ તો એવી છે કે મેષ લગ્નની કુંડલી છે. મેષ લગ્નની અંદર દસમા સ્થાનની અંદર રાહુ મહારાજ છે. એવું કીધું કે જેનો રાહુ દશમે એનો વેરી વશમે, એટલે કે દશમે રાહુ વાળા હોય ને આવા વ્યક્તિઓ પોતાના વિરોધીઓ ઉપર પણ આરામથી જીત મેળવવા માટે પ્રયત્ન કરવાથી જીત પોતે મેળવી શકતા હોય. ગુરુ રાહુનો વિપ્રચારના યોગ કર્મસ્થાનની અંદર થઈ રહ્યો છે. ચંદ્ર કેતુનો ગ્રહણ યોગ ચતુર્થ સ્થાનની અંદર થઈ રહ્યો છે. ચોથું સ્થાન એ માતાનું સુખનું સ્થાન છે ને ન્યાજ ચંદ્ર મહારાજ સ્વગૃહી છે. મનની ક્ષમતા સારી હશે, પરંતુ અમુક અમુક સમયાંતરે મન થોડું દ્વિધામય રખાવડાવે. ઓલરેડી શનિ મંગળની સંપૂર્ણ દ્રષ્ટિ પડે છે અને સૂર્ય મંગળનો અંગારક યોગ છે. બાયોલોજીની અંદર પોતે અભ્યાસ કરી રહ્યા છે, અભ્યાસનો ક્ષેત્ર અભ્યાસની અંદર એને સારી લેણા દેણી છે, પરંતુ શનિ અને સૂર્યની આમ સામે દ્રષ્ટિ જે સંઘર્ષ યોગનું સર્જન કરે છે, જેના લીધે અમુક અમુક સમયાંતરે અભ્યાસની અંદર મહેનત કરવા છતાં પણ ફળનું પ્રમાણ આને ઓછું મળશે. તો એ પ્રમાણની અંદર એને સારો લાભ મળી શકે એના માટે કયા ઉપાય કરવા જોઈએ? અંગારક યોગ અને દ્રષ્ટિ દ્વારા થતા સંઘર્ષ યોગની પૂજા અવશ્ય કરવી જોઈએ. આજે બુધવારી અમાવસ્યા છે, એટલે બની શકે તો આજના દિવસમાં ભગવાન શંકરની પૂજા કરે. ખાસ કરી અને ભગવાન શંકરની પૂજા કર્યા પછી કોઈ ગરીબ વ્યક્તિને ધાબળાનું દાન અવશ્ય કરે. સફેદ અને કાળા કલરનો ધાબળો હોવો જોઈએ, તો અવશ્ય પોતે પોતાના કેરિયરની અંદર સારી સફળતા મેળવી શકશે અને સારો લાભ મેળવી શકતા જણાશે. બીજા એક કોલર મિત્રને સાંભળીએ. હલો, જય ગણેશ મુકુંદભાઈ. જય ગણેશ. જામનગરથી દીપકભાઈ બોલું છું. બોલો ને દીપકભાઈ. ગયા શનિવારે મેં મારી ડોક્ટર માટે બે પ્રશ્ન પૂછેલા હતા, તો તમે એમાંથી એક જ પ્રશ્ન નો જવાબ આપેલો હતો, એટલે આજે ફરીથી ફોન કર્યો છે તમને પ્રશ્નના જવાબ માટે. હાજી. એની જન્મ તારીખ છે 30/8/2000. જન્મ સમય સવારે 6 વાગે. અને જન્મ સ્થળ જામનગર. હવે બે પ્રશ્ન પૂછ્યા હતા, એમાં કયા પ્રશ્ન નો જવાબ જોઈએ છે? એનો મારે જવાબ એ જોઈએ છે કે એના જીવનમાં નોકરી સાથે લેણું છે કે સ્વતંત્ર વ્યવસાય સાથે લેણું છે. ઓકે, હાલો પછી બીજો. ચાલો હવે આપણે નોકરી સાથે લેણા દેણી છે કે સ્વતંત્ર વ્યવસાય સાથે. જો પહેલી વસ્તુ એવી છે સાહેબ કે એનો ભાગ્યાધિપતિ મંગળ પોતે 12મા સ્થાનમાં નીચસ્થ છે. મેં ગયા વખતેના પ્રોગ્રામની અંદર આ વસ્તુ તમને કીધી હશે. હવે કર્કનો જયારે મંગળ હોય ત્યારે મંગળ મહારાજ નીચસ્થ બનતા હોય. સ્વતંત્ર વ્યવસાયની અંદર સંઘર્ષ વધારે પડતો કરાવડાવે. કર્મસ્થાનની અંદર ગુરુ શનિનો આધ્યાત્મિક યોગ છે, ત્યાં ગુરુ મહારાજ બિરાજમાન છે, શનિની સાથે બિરાજમાન છે. નોકરીની અંદર પણ પરિશ્રમ તો વધારે કરવો પડશે, પણ લેણા દેણી વધારે શેની છે? તો અક્ષર વેદાંશ કુંડલી અને વેદાંશ કુંડલી દ્વારા અને જન્માક્ષરની અંદર અત્યારે ચંદ્રની મહાદશાની અંદર શુક્રની પ્રત્યંદર દશા ચાલી રહી છે, એટલે એ બેઝ ઉપર આને સ્વતંત્ર વ્યવસાય સાથે સારી લેણા દેણી બની રહી છે. જો પોતે સ્વતંત્ર વ્યવસાય કરશે તો સ્વતંત્ર વ્યવસાયની અંદર સારો લાભ મેળવી શકશે. નોકરીની અંદર સંઘર્ષ બહુ કરવો પડશે અને ફળનું પ્રમાણ ઓછું મળતું જણાશે. બીજા એક કોલર મિત્ર સાથે આપણે વાત કરીએ. હલો. હેલો, જય ગણેશ. મારે મારા બે બાબા વિશે પૂછવાનું હતું. શું પૂછવાનું હતું બેન? લગ્ન માટે અને નોકરી માટે. મોટાનું નામ, તારીખ, સમય અને સ્થળ. મોટાનું નામ ચિરાગ, 10/5/91. સમય 3:45 સાંજે. સાંજે 3:45 એટલે બપોરના 3:45 ને બેન? હા. જન્મ સ્થળ બાવા. ઓકે, શું પૂછવાનું હતું એના માટે? એનો નોકરી અત્યારે હાલ તો બેંકમાં ચાલુ છે, પણ એનો બઢતી માટે બીજી બેંકમાં એને એપ્લાય કર્યું તો ચેક આવેલી નોકરી નો ઓર્ડર આવેલો એનો કેન્સલ થયો. અને બીજું એનો લગ્ન ક્યારે રાશિ સાથે લેવાનું છે? જો પહેલી વસ્તુ એવી છે કે તમારા દીકરાના જન્માક્ષર ની અંદર ભાગ્યાધિપતિ શુક્ર પોતે કર્મસ્થાન ની અંદર બિરાજમાન છે. મંગળ, શુક્ર અને કેતુ ત્રણ ગ્રહો સાથે છે. કન્યા લગ્નની કુંડલીનો અધિપતિ બુધ પોતે સપ્તમ સ્થાનમાં નીચસ્થ બની રહ્યો છે. હવે 7મા સ્થાનમાં બુધ પોતે નીચસ્થ બની રહ્યો છે, જેના લીધે મહેનત કરવા છતાં ફળનું પ્રમાણ ઓછું અપાવડાવે. અમુક અમુક સમયાંતરે એલર્જીને લગતી સમસ્યાઓ પણ ઉત્પન્ન કરાવડાવે. મંગળ અને કેતુ સાથે છે, સાથે શુક્ર મહારાજ છે, એટલે સારી વસ્તુ પ્રત્યેનું આકર્ષણ પણ રખાવડાવે. હવે નોકરીની અંદર આ પોતે મહેનત કરશે, કારણ કે કેતુ છે ને અને મંગળ મહારાજ છે, એટલે શું કરે? 99% આવી અને રોકાવડાવી દે, 100% આવી અને રોકાવડાવી દે, એટલે કે સમસ્યા ઉત્પન્ન કરાવડાવે. એના માટે આપે એક કામ કરવાનું, મંગળવારના દિવસે પતાસાનું દાન
कोई पण गरीब व्यक्ति ने करो एनाथी नौकरी नी अंदर सारो लाभ मिली शकशे ने काळा श्वान नी सेवा अवश्य करवानी छे। काळा श्वान नी सेवा करवाथी कार्यो नी अंदर नौकरी नी अंदर आवती रुकावटो दूर थशे। आमने लग्न माटे मेष राशि कर्क राशि वृश्चिक राशि ने कुंभ राशि आ चार राशि साथे सारी लेना देनी छे। गोचर मां हमणा त्रण मोटा ग्रहो नुं परिवर्तन आवे छे एमां गुरु महाराज नुं राशि परिवर्तन आवी रह्युं छे जे तमारा सप्तम स्थान में एटले तमारा पुत्र ना सप्तम स्थान नी अंदर आवशे जेथी लग्न योग त्यारे चालू थई जशे। आपे चिंता करवानी कोई जरूरियात रहती नथी। जय गणेश। दर्शक मित्रों खास आपणे अलग अलग सब्जेक्ट उपर भविष्य दर्शन कार्यक्रमनी अंदर वात करता होईए छे ने एमां पण वात वास्तु विषयनी अंदर ज्योतिषनी अने अलग अलग सब्जेक्टोनी थती होय। तो दर्शक मित्रों आज भविष्य दर्शननी यात्रा आपणे आगळ વધારતા રહીશું પરંતુ કાઈ એક નાનકડા એવા વિરામ માટે ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ગુજરાતી। જય ગણેશ। ધન્યવાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। દર્શક મિત્રો તમારી સમસ્યાનું સમાધાન આપતા હોઈએ છીએ ને સાથે સાથે રાશિ ભવિષ્ય એમાં પણ આજનો વિષય તો એવો છે કે તમે તમારા ઘરમાં કયા વ્યક્તિ છે તમારા સ્વામીનાથ એટલે કે તમારા પતિદેવ અથવા તમારી પત્ની એના રાશિ ઉપરથી તમે ઓળખી શકો કે બેનો સ્વભાવ આવો છે તો આપણે આવી રીતે વર્તન કરવું જોઈએ, સુધારવા માટે ઉપાય પણ કરવા જોઈએ। વાત આજ વિષય ઉપર કરીએ પરંતુ એ પહેલા એક કોલર મિત્રને સાંભળીએ। હાલો હેલો જય ગણેશ। કેમ છો? બસ બસ મજામાં પ્રભુ, બોલો બોલો હુકમ કરો। 24 ફેબ્રુઆરી 1956। નામ શું છે આપનું સાહેબ? મારું હસમુખભાઈ નામ। ઓકે, જન્મનો સમય? જન્મ સમય સાંજે 7 વાગે વડોદરા। સાંજે 7 વાગે વડોદરા, શું પ્રશ્ન હતો? હવે ઘરમાં કલેશ કજિયા બહુ ચાલ્યા કરે છે, બધી વિધિ કરાવી દીધી, નારાયણ બલિ કરાવી, સિદ્ધપુરમાં એક શ્રાદ્ધ કરાયું, બધી મારા જન્માક્ષરની બધી વિધિ કરાવી, પણ કલેશ મોટા છોકરા હતા બહુ ચાલ્યા કરે, એનો કોઈ ઉપાય બતાવો। જો સાહેબ ઘરની અંદર ક્લેશ ચાલતો હોય ને તો પહેલમ વહેલા ઘરની અંદર નેગેટિવ એનર્જીનું પ્રમાણ વધારે હોય તો આવી વસ્તુ બની શકે। આપણા ગ્રહો અસર કરતા હોય એની સાથે સાથે ઘરનું વાસ્તુ બહુ મહત્વનું વસ્તુ છે કે ઘરનું વાસ્તુ જો નેગેટિવ હશે, ઘરનું વાસ્તુ જો તકલીફવાળું હશે તો તમને સમસ્યા સર્જાશે જેની અંદર એકબીજાને ગમે નહીં। હમણાં જ હું એક વાસ્તુ વિઝિટમાં ગયો ત્યારે મેં જોયું કે અમે બહાર જઈએ તો સારી રીતે રહે ને ઘરમાં આવીએ ત્યારે જ તકલીફ થાય, તો એનું રીઝન શું કે તમારા ઘરનું વાસ્તુ ક્યાંક ને ક્યાંક ખરાબ છે એના લીધે તમારે આવી સમસ્યા છે। અગ્નિ ખૂણો તમારો ખરાબ હોય તો આવી સમસ્યા સર્જાય, નૈઋત્ય ખૂણો તમારો ખરાબ હોય તો આવી સમસ્યા સર્જાય, ઘરમાં મેઇન ગેટ રોંગ હોય તો આવી સમસ્યા સર્જાય। તો ઘરની નેગેટિવિટીને દૂર કરવા માટે શું કરવું જોઈએ? પ્રથમ જોવા જઈએ તો મીઠા પાણીના પોતા અવશ્ય કરવા જોઈએ જેથી સારો લાભ મળે। કર્પૂર અને લવિંગ આ બંને વસ્તુ સવાર અને સાંજ તમારે ઘરના બ્રહ્મસ્થાનની અંદર તમારે પ્રજ્વલિત કરવું જોઈએ, એનાથી તમારા ઘરની નેગેટિવિટી દૂર થશે, પોઝિટિવિટીની પ્રાપ્તિ થશે। બની શકે તો દર શનિવારના દિવસે ઘરના બધા સભ્યો ભેગા મળી હનુમાન ચાલીસાનો પાઠ મિનિમમ 5 વખત કરવો જોઈએ, એનાથી પણ ઘરની અંદર રહેલી નેગેટિવિટી દૂર થશે, પરિવારના સભ્યો સાથે આત્મીયતા બંધાશે અને ઉત્તમ પ્રકારના લાભો તમને પ્રાપ્ત થતા જણાશે। દર્શક મિત્રો બીજા કોલર મિત્રને આપણે સાંભળીએ અને ત્યારબાદ આપણે જોઈશું 12 રાશિઓના સ્વામી એનું ભવિષ્ય વગેરે વસ્તુ આપણે ચર્ચા કરીશું। ચલો વાત કરીએ કોલર મિત્ર સાથે। હલો હલો જય ગણેશ। જય ગણેશ। હાજી પ્રભુ, મારું નામ નિશિરાજ। હાજી, બર્થડે તારીખ 24/8/1996 સમય રાત્રિના 8 વાગે જન્મનું સ્થળ સાઈડાવ। શું પ્રશ્ન હતો? વિદેશ યોગ છે કે નહીં? હા સર। તમે શું ભણ્યા છો? હું બાર પાસ છું। વિદેશ શેના માટે જવું તમારે? કુંભ લગ્ન ની કુંડલી છે, થોડોક જિદ્દી સ્વભાવ રખાવડાવે, સ્વાભાવિક સ્વભાવ થોડોક ઉગ્ર રખાવડાવે અને તમારા જન્માક્ષરમાં શનિ કેતુનો શ્રાપિત દોષ બીજા સ્થાનની અંદર જે વ્યયાધિપતિ શનિ ધનસ્થાનની અંદર બિરાજમાન છે, વિદેશ તમે જઈ શકો હરવા ફરવા માટે, આરામથી તમે પ્રયત્ન કરશો તો આગળ સફળતા મળી શકે, પરંતુ તમારા જીવનમાં સ્ટ્રગલ થોડીક લખેલી છે, પરિશ્રમ ઘણો લખેલો છે, કારણ કે સપ્તમ સ્થાનની અંદર સૂર્ય સ્વગુરુ છે અને કુંભ લગ્નની કુંડલી છે, ધનસ્થાનમાં શનિકેતુનો શ્રાપિત દોષ છે, લાભસ્થાનની અંદર ચંદ્રગુરુનો ગચ્છેશ્રી યોગ અને પંચમ સ્થાનમાં મંગળ શુક્ર અને અષ્ટમ સ્થાનની અંદર બુધ અને રાહુ સાથે હોવાના લીધે જીવનમાં ઘણી બધી સ્ટ્રગલ કરવી પડે, મહેનત કરવો પડે, પરિશ્રમ કરવો પડે, પરંતુ વિદેશ તમારે ફરવાનો યોગ છે, ચિંતા કરતા નહીં। એટલા માટે તમને તમારો પ્રશ્ન
विदेश योग माटेना प्रश्नों जवाबनी अंदर तमे विदेश फरवा अवश्य जई शकशो। दर्शक मित्रों वात मिथुन राशिनी करीए। मिथुनना अक्षर छे कच्छ अने गज, एनो स्वामी बने छे बुध महाराज। आवा मिथुन राशिवाळा जातको माटे आजना दिवसनी अंदर शारीरिक अने मानसिक तमने थाकनो अनुभव थतो जणाशे। आर्थिक परिस्थिति तमारी तमे समतोल करी शको ने नकारात्मक विचारधाराथी जो तमारा मनने तमे दूर राखशो तो अवश्य तमने सारी सफलता मळी शकशे। आजे खानपानमां परहेजी राखवी बहु जरूरी छे। बहु फास्टफूडनुं सेवन ना करता नहींतर समस्या सर्जाई शकशे। कयो उपाय करवो जोईए? मिथुन राशि वाला जातकोए आजना दिवस में भगवान गजानंद गणेश जी की उपासना करवी जोईए। गणपति महाराज ने आज मीठी सुगंध नो अगरबत्ती नो धूप अर्पण करवो जोईए और अथर्व शीर्ष नो पाठ अवश्य करवो जोईए। गणपति बाप्पा तमारी मनोकामना परिपूर्ण करशे। वात मिथुन राशि ना जातक, मिथुन राशि वाला जातको एटले के राशियाधिपति बुध बने छे। अने आ मिथुन राशिवाळानो स्वभाव केवो होय छे? मिथुन राशिवाळा आम तो मननी अंदर क्यांक ने क्यांक आवा लोको छे, मन एनुं एकाग्र रहेतुं होय छे, परंतु क्यारेक क्यारेक आवा लोकोनुं मन दुविधामय रहे, घड़ी काम करवुं घड़ी काम करवुं, एना लीधे आवा लोकोनो भटकाव वधारे पड़तो अमुक अमुक समयांतरे थई जतो होय, जेना लीधे ए पोतानी कार्यशैलीनी अंदरथी पोताना लाइफ पार्टनरथी वगैरे वस्तुनी अंदर तकलीफोनो दौर एना लीधे एने सर्जाय, जेनी अंदर मन दुविधामय रहे ने एटले मननी अंदर भटकाव थाय ने एना लीधे आवा व्यक्तिओने समस्या सर्जाती होय। तो आवा लोकोए मनना भटकावने दूर करवा माटे सारो लाभ प्राप्त करवा माटे कया उपायो करवा जोईए? आकाशी कलरनो उपयोग आवा लोकोए वधारे करवो जोईए। आवा लोको बनी सके तो जीवननी अंदर रोजने रोज वरियाळीनुं सेवन करे, एनाथी पण सुंदर मजाना लाभो मळशे ने मननो भटकाव दूर थतो जणाशे। वात कर्क राशिनी करीए। कर्कना अक्षर छे डने ह, जेनो स्वामी बने छे चंद्र महाराज। आवा कर्क राशिवाळा जातको माटे आज असंतोषनी लागणीनो तमने अनुभव थया करतो हशे। आर्थिक पासुं आजे तमारुं मजबूत बनी शकशे। आजना दिवसमां स्नेहीजन साथे स्वजनो साथे मुलाकात थई शके ने तमारुं मन प्रसन्न रहेतुं जणाय। गृहस्थ जीवननी अंदर आजे तमने सानुकूळता रहेती जणाशे। आजना दिवसनी अंदर कयो उपाय करवो जोईए? आजे बनी शके तो खास करी अने गणपति महाराज ने तमारे दूधनो अभिषेक करवो जोईए। दूधनो अभिषेक करवाथी तमारा कार्यो सिद्ध थशे, रुकावटो दूर थशे ने मन तमारुं प्रसन्न रहेतुं जणाशे। कर्क राशिवाळा जातको आम तो सामान्य रीते आवा लोकोने कोई वस्तुमां मन न लागे, आवा व्यक्तिनुं मन चंचल रहेतुं होय, बैठा होय अहींया अने मन बीजी जग्याए भटकतुं होय, समस्याओ आवी आवा लोकोने वधारे पड़ती रहेती होय छे। परंतु जो आ लोको भक्ति करे, भगवानना नाम करे, सवारना पोरमां रोज 20 मिनिट 30 मिनिट 25 मिनिट ध्यान करे तो आवा लोकोनुं मन एकाग्र थाय छे ने जेणे पोताना मनने जीती लीधुं ने एणे आखी दुनिया जीती लीधी। एटले जो कर्क राशिवाळा जातको ભગવાનનું ધ્યાન કરે અથવા સવારના પૂર્વમાં ધ્યાન કરશે તો એનાથી મન એનું એકાગ્ર થશે ને એકાગ્ર મન થશે એટલે મનને જીતી લેશે અને પોતે પોતાના કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશે। આવા લોકોએ નારંગી કલરનો ઉપયોગ વધારે કરવો જોઈએ અને નિયમિત રૂપથી દૂધનું સેવન કરવું જોઈએ। કોલર મિત્રને સાંભળીએ, સમસ્યાનું સમાધાન કરીએ। હાલો હાલો, જય ગણેશ। જય ગણેશ મુકુંદભાઈ, બોલો છો? હાજી, મારા માટે પૂછવું છે 23/10/74 અને જન્મ સ્થળ ખેંગારકા, સમય સવારે 8-9 ના ગાળામાં। 8-9 ના ગાળામાં 8:30 મૂકી દો, હાલશે? હાલશે, મારી મમ્મી ને પૂછેલે એ ટાઈમ કીધો રે। કાઈ કાઈ વાંધો નહીં। જન્મ નું સ્થળ કયું કીધું? ખેંગારકા। ઓકે, શું પ્રશ્ન હતો? હવે આપણે ધંધામાં મેળે નથી આવતું, થોડાક ટાઈમ થાય ત્યાં ધંધો બદલાવો પડે, થોડાક ટાઈમ થાય ત્યાં ધંધો બદલાવો પડે ને આવક કરતા ખર્ચો વધી જાય છે। ચલો હવે આપણે જન્માક્ષર ની વાત કરીએ। પહેલી વસ્તુ એવી છે કે તમારા ધનસ્થાનમાં બીજા સ્થાનમાં રાહુ મહારાજ છે, કુટુંબ સાથેની લેણા દેણી થોડીક ઓછી રખાવડાવશે। ભાગ્યસ્થાનની અંદર શનિ મહારાજ છે, જેના લીધે ભાગ્યમાં રૂકાવટ આવે। ભાગ્યમ ફલતિ સર્વત્રમ, જે વ્યક્તિને ભાગ્યનો સહકાર મળે એવા વ્યક્તિઓ સારા કાર્યોને સિદ્ધ કરી શકે। તમારા ભાગ્યસ્થાનમાં શનિ મહારાજ છે, બીજા નંબરમાં ભાગ્યાધિપતિ બુધ પોતે બિરાજમાન છે લગ્નસ્થાનની અંદર, જેમાં બુધ પોતે અસ્તનો છે। ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર તકલીફ કરાવડાવે, અમુક અમુક સમયાંતરે વાણીની અંદર તકલીફ કરાવડાવે, વાણીની અંદર કર્કશ શબ્દોનો પ્રયોગ પણ થઈ જાય, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં પણ પ્રોબ્લેમ એના લીધે કરાવડાવે। સૂર્ય મંગળનો અંગારક યોગ છે, સ્વભાવ ક્યારેક ક્યારેક ગરમ તમારો થઈ જતો હશે ને શુક્ર સ્વગૃહી છે એટલે ઓલરેડી તમારા જન્માક્ષર મુજબ સારી વસ્તુ પ્રત્યેનું આકર્ષણ રહેતું હોય। હવે તમારા જન્માક્ષર જોવા જઈએ તો તમારે વ્યવસાય સાથે લેણા દેણી સારી બની રહી છે। હવે વ્યવસાયની અંદર તમારે આગળ વધવા માટે બીજા સ્થાનમાં રાહુ મહારાજ છે, બની શકે તો પશ્ચિમાભિમુખ શિવલિંગ હોય,
पश्चिमाभिमुख शिवलिंग होय ए शंकर मंदिरे जई तमारे काळा तल काळा अड़द जव आने खास करीने काळू कपड़ू एनु तमारे दान अवश्य करवू जोईए एनाथी आपने सारो लाभ मळी शकशे। बनी शके तो खास करी अने बुधवार ना दिवसे मगनू सेवन करवू जोईए अने बुधवार नू व्रत अवश्य करवू जोईए। बने एटला गणपति मंत्रनो जप करवाथी पण तमने सारो लाभ मळी शकशे। पांचमे गुरु ने बुध अस्तनो पेटनी समस्या पण रखावे माटे पूर्णिमा नू व्रत करीने पूनम ना दिवसे भगवान विष्णु ने तुलसीना पान अवश्य अर्पण करवा जेथी आपने सारो लाभ मळतो जणाशे। बीजा एक कॉलर मित्र ने आपणे सांभळीए। हेलो, हेलो, जय गणेश। જય ગણેશ મુકુંદભાઈ, બોલો બેન। મારી દીકરી વિશે પૂછવાનું છે મુકુંદભાઈ, બોલો। એની જન્મ તારીખ 7/7/2002 7/7/2002 જન્મ સમય, જન્મ સમય સવારે 6:30 ની અંદર, સવારે 6:30 થી 7 તો બેન 6:45 મૂકી દઉં। હા હા। જન્મ સ્થળ, જન્મ સ્થળ પોરબંદર નું ગ્રેજામ। ઓકે, શું પ્રશ્ન હતો? એનો પ્રશ્ન હોગાઈના યોગ લગ્નનો યોગ ક્યારે છે અને એનો આગળ ભવિષ્ય કેવું રહેશે મુકુંદભાઈ? ચલો હવે આપણે જન્માક્ષરની વાત કરીએ। પહેલી વસ્તુ એવી છે કે મિથુન લગ્નની કુંડલી છે। લગ્ન સ્થાનની અંદર સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ છે ને વ્યય સ્થાનની અંદર ચંદ્ર શનિનો વિષયોગ શનિ રાહુનો શ્રાપિત દોષ અને ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ બની રહ્યો છે। હવે સ્વાભાવિક રીતે આમના જન્માક્ષર જોવા જઈએ તો બુદ્ધિ ક્ષમતા આમની બહુ જ સારી હશે, પરંતુ અમુક અમુક સમયાંતરે લાગણીની અંદર આવી લાગણીની અંદર પોતાનું નુકસાન કરે ને જેના લીધે મેન્ટલી ડિસ્ટર્બન્સની સ્થિતિનું સર્જન થાય। હવે મંગળ મહારાજ કર્ક રાશિનો બિરાજમાન છે, ગુરુની સાથે બિરાજમાન છે, ગુરુ ઉચ્ચનો છે, મંગળ નીચનો છે, જેના લીધે મગજ ક્યારેક ક્યારેક ગરમ થઈ જાય। વાત લગ્ન જીવનની કરી, આનું દાંપત્ય જીવનનો અધિપતિ ગુરુ પોતે ધનસ્થાનમાં છે, જે ઘરની અંદર જશે આના ગયા પછી એ ઘરની અંદર સારામાં સારો ફાયદો થશે। આ દીકરીનું કોન્ફિડન્સ લેવલ ક્યારેક ક્યારેક ઘટી શકે છે, દાંપત્ય જીવનમાં થોડાક વૈચારિક મતભેદો ઉત્પન્ન થશે। આ મતભેદોને દૂર કરવા માટે કયા ઉપાય કરવા એ નોટ અને પેન લઈને આપ નોંધી લેશો। ચંદ્ર શનિ વિષયોગ અને શનિ રાહુ શ્રાપિત દોષ આ બેની પૂજા તો બહુ જ જરૂરી રહેશે। બીજા નંબરની અંદર મંગળવારના દિવસે મસૂરની દાળ પરિશ્રમ કરતા વ્યક્તિને આપવી જોઈએ, એનાથી પણ સારો લાભ મળી શકે। અને ખાસ કરીને 43 દિવસ સુધી ધર્મસ્થાનની અંદર 4 કેળાનું દાન કરવાનું કહેજો, એનાથી પણ સારો લાભ મળશે। મશરૂમ આવે છે, આ મશરૂમ માટીના કોડિયાની અંદર ભરી અને કોઈ પણ મંદિરની અંદર દાન કરશો તો પણ જીવનમાં દાંપત્ય જીવનનું સુખ એમને સારું એવું પ્રાપ્ત થઈ શકશે। વાત સિંહ રાશિની કરીએ, સિંહના અક્ષર મને ટજ એનો સ્વામી બને છે સૂર્ય મહારાજ। આવા સિંહ રાશિવાળા જાતકો માટે સારા અને સાચા કામકાજની અંદર તમને ધન વ્યય થતો જણાશે, વિદેશથી મોટા લાભ મળવાની સંપૂર્ણ શક્યતાઓ છે। આજે ભાગીદારી વર્ગ સાથે તમારે વૈચારિક મતભેદ રહેતો જણાશે, તમારા ક્રોધ ઉપર મનની ચંચલિતતા ઉપર તમારે સંયમ રાખવો બહુ જરૂરી છે હો। કયો ઉપાય કરવો જોઈએ? આજે ભગવાન ગણેશને મોતીચૂરના લાડુનો ભોગ અર્પણ કરો, અવશ્ય ગણપતિ બાપ્પા તમારી મનોકામના પરિપૂર્ણ કરશે। વાત સિંહ રાશિના સ્વભાવની કરીએ, દર્શક મિત્રો સિંહ રાશિનો સ્વામી સૂર્ય બને છે। આવા લોકો આમ તો જોવા જઈએ તો આ લોકોનું મન એકાગ્ર રહેતું હોય, મન વધારે ભટકતું ન હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે એનો લગ્ન ખરાબ હોય ત્યારે આવા લોકોના મનનો ભટકાવ વધારે પડતો રહેતો હોય છે। આવા લોકો છે એને જીવનની અંદર સ્ટ્રગલ ઘણી બધી કરવી પડતી હોય, આવા લોકો કેને જેને કહેવાય ને કે વધારે પડતા ઝડપથી નિર્ણય લઈ લેતા હોય છે, તો એ નિર્ણયની અંદર આવા લોકોએ ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે। આવા લોકો ઘણી બધી મહેનત કરવાથી, એટલે કે સિંહ રાશિવાળા જાતકોને ઘણી બધી મહેનત કરવાથી એને ત્યારબાદ ફળની પ્રાપ્તિ થતી હોય છે, એટલે કે સંઘર્ષ વધારે પડતો કરવો પડે, કારણ કે સિંહ એટલે કે સૂર્ય અને ચંદ્ર એ સિંહ રાશિની અંદર છે, એટલે કે શીતળતા, હવે શીતળતાને ને ઉગ્રતાને ભળતો નહીં ને, એના લીધે આવા લોકોને વધારે પડતો સંઘર્ષ કરવો પડે અને સંઘર્ષ કર્યા પછી આવા લોકોને ફળની પ્રાપ્તિ મળતી હોય છે। શું ઉપાય કરવો છે? મનને એકાગ્ર કરવા માટે ધ્યાન અવશ્ય કરવું જોઈએ, આવા લોકોએ ચમકદાર વસ્ત્રોનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ, સવારના સૂર્ય નારાયણ ભગવાનને જલ અર્પણ કરવાથી પણ સારો લાભ મળી શકે। વાત કન્યા રાશિની કરીએ, કન્યાના અક્ષર છે પઠણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ। આવા કન્યા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ આવક અને જાવકનું પ્રમાણ જળવાઈ રહેતું જણાય, દાંપત્ય જીવનની અંદર શાંતિનો અનુભવ થઈ શકે ને તમારા પ્રભાવથી તમારા વર્ચસ્વની અંદર વધારો થઈ શકે એમ છે। આજે તનાવ ટેન્શન ચિંતા વગેરેથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે। ભગવાન ગણેશને આજે ગુલાબનું પુષ્પ અર્પણ કરો, અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે। કન્યા રાશિવાળા જાતકોનું મન જલ્દી એકાગ્ર થઈ જતું હોય છે, આવા લોકો ઘણા બધા ધની એટલે કે પૈસા સારી રીતે મેળવી શકતા હોય છે, પરંતુ પૈસાનો વ્યય પણ ઘણો બધો કરતા હોય, જો આનો બુધ ખરાબ હોય ને
तो आवा लोकोनु फाइनेंशियल मैनेजमेंट सारू नथी रहेतु, कारण के बुध तमारो राशियाधिपति छे, एटले आवा लोकोनो जो बुध खराब होय तो फाइनेंशियल मैनेजमेंट में तकलीफ थई जाय, अने आवा लोकोने एना माटे एलर्जी नी समस्या, वाणी में कर्कशता, आवी वस्तु जो बुध खराब होय तो थई शके, परंतु जो बुध सारो होय तो वाणी नी अंदर मधुर शब्दोनो प्रयोग करी शकता होय छे। आ कन्या राशि वाला जातको छे, एनु मन ध्यान नी एटले के ध्यान नी अंदर एनु मन लागे अने सारो लाभ मळी शके, एना माटे बने तो ब्लू कलर नो उपयोग वधारे करवो जोईए। आवा लोको जो मीठी सुगंधनो प्रयोग रोजने माटे करे तो जीवनमां प्रगति मेळवी शके ने सारा लाभो पण प्राप्त करी शके। दर्शक मित्रो, आवी ज रीते बाकीनी राशिओनी पण चर्चा करीशुं अने तमारा प्रश्नोना जवाब पण मेळवीशुं, परंतु रोકાઈએ એક નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ગુજરાત। दर्शक मित्रों, विराम बाद आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत छे। बात करीशु तुला राशि ने, तुला ना अक्षर रहनेता जेनो स्वामी बने छे शुक्र महाराज। आवा तुला राशि वाला जातको माटे आज हरीफाई वाला कामकाज नी अंदर तमने विजय मळतो जणाशे। आजना दिवस नी अंदर करेली मेहनत नु फळ तमारा माटे सारू रहेशे। ससरा पक्ष तरफथी पण तमने आजे सारो लाभ मळी शके छे। व्यर्थ खोटी दोड़ादोड़ी थी तमारे दूर रहेवू जरूरी छे। भगवान गणेश ने आजे गुलाब नो अत्तर अर्पण करो, अवश्य तमने सारो लाभ मळशे। तुला राशि वाला जातको एनो वात करवामां आवे तो आवा लोकोनुं मन झड़पथी लागतुं नथी, अने आवा लोकोनुं मन जो एक वखत लागी जाय तो ए मनने पाछुं वळवुं बहु मुश्किल होय छे। तो आवा लोकोनी मननी व्यग्रताने दूर करवा माटे कोई पण काममां मन लागे एना माटे शुं करवुं जोईए, आवा लोकोए गुलाबी अने आसमानी कलरनो उपयोग वधारे करवो जोईए। बनी शके तो आवा व्यक्तिओए भगवान विष्णुनी आराधना करवी जोईए, सारो लाभ मळी शकशे। वात वृश्चिक राशिनी करीए। वृश्चिक ना अक्षर जन अने य जनो स्वामी बने छे मंगल महाराज। वृश्चिक राशि वाला जातको माटे पारिवारिक जीवन तमारू सुखमय आनंदमय रहेतु जणाशे। आजे संतान ने लगता प्रश्नों नो तमे हळवास थी अनुभव करी शकशो। कामकाज नी अंदर वृद्धि नु प्रमाण पण आजे जोवा मळशे। आजे आवक माटे नवा नवा साधनो तमने मळी शके छे। कयो उपाय करवो जोईए? वृश्चिक राशि वाला जातको एने भगवान गणपति नी आराधना आजे करवानी छे। भगवान गणेशनी आजे षोडशोपचार पूजा करो ने एमां मधनो प्रयोग, ज्यारे पंचामृतथी स्नान करो एमां मधनो प्रयोग खास करजो, अवश्य आपने सारो लाभ मळशे। वृश्चिक राशि वाला जातको एना मननी वात करिए तो आवा लोकोनुं मन झड़पथी एकाग्र थई जतुं होय छे। आवा लोको बीजा व्यक्तिओने परेशानी नी अंदर, तकलीफ नी अंदर झड़पथी नाखी देता होय छे। आवा लोकोनुं ध्यान क्यारे लागवामां घणी बधी समस्याओ सर्जाती होय छे, तो मननी एकाग्रता केळवा माटे कया उपाय करवा जोईए? लाल कलरनो प्रयोग आवा लोकोए વધારે કરવો જોઈએ। નિયમિત રૂપથી તમે કેળાનું સેવન કરશો તો પણ અવશ્ય તમારું મન એકાગ્ર રહેશે, કામની અંદર લાભ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે। દર્શક મિત્રો, લગ્નમાં સમસ્યા આવે છે, લગ્ન નથી થતા તો હંમેશાને માટે સાતમું સ્થાન જોવાનું હોય, ચંદ્ર ગુરુ જોવાના હોય, દાંપત્ય જીવનને ટકાવવા માટે શુક્ર પણ જોવાનો હોય, નવમાંશ કુંડલીનું પણ એટલું જ મહત્વ છે, ને તમારા લગ્ન નથી થતા તો કયો ઉપાય કરવો જોઈએ જોઈશું, પરંતુ વાત તો ધનરાશિની કરીએ પહેલા। ધન કે જેના અક્ષર છે વધ ફડ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ। આવા ધન રાશિવાળા જાતકો માટે જે રોજગારીની નવી નવી તકો તમને મળતી જણાશે। આજે કામની અંદર આનંદની અનુભૂતિ થતી જણાય। આજે ધાર્મિક કાર્યની અંદર તમારું મન લાગશે અને તમને મોસાળ પક્ષ તરફથી પણ આજે શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે। કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકો છે, આ જાતકોએ આજે ભગવાન ગણેશને સિંદૂર અવશ્ય અર્પણ કરવું જોઈએ અને ભગવાન ગણેશના મંત્રનો જપ કરો, અવશ્ય લાભ મળશે। વાત ધન રાશિવાળા જાતકો છે એના મનની ને રાશિયાધિપતિની કરીએ। ધન રાશિવાળા જાતકોનું મન એકાગ્ર વધારે રહેતું હોય છે, આવા લોકો જલ્દી કોઈ પણ વાતમાં ધ્યાન આપે તો થઈ જતું હોય, પરંતુ જ્યારે મન વ્યગ્ર રહેતું હોય, તમારો ગુરુ નબળો છે, બુધ નબળો છે, તો તમારું મન વ્યગ્ર રહેવાનું છે, તો આવી સમસ્યા જ્યારે સર્જાય ત્યારે સ્વાસ્થ્યને લગતી સમસ્યા, સ્વભાવને લગતી સમસ્યા, મનની ચંચલિતતાને લગતી સમસ્યાઓ તમારે સર્જાતી હોય છે, જેના લીધે મન એકાગ્ર થવામાં પણ ત્યારે કે એ લોકોને તકલીફ થાય, તો એના માટે શું કરવું જોઈએ? પીળા કલરનો ઉપયોગ આવા લોકોએ વધારે કરવો જોઈએ, બની શકે તો નિયમિતને માટે ફળોનું સેવન કરવું જોઈએ જેથી સારો લાભ મળી શકે। વાત તો મકરની કરીશું। મકર કે જેના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ। મકર રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયિક યોજનાઓને તમે સફળ બનાવી શકશો। આજે મોટા ભાઈનો સહયોગ મળી શકે એમ છે। કારણ વગરના કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી તમારે બચવું બહુ જ જરૂરી છે। આર્થિક લાભ આજે તમને મધ્યમ માત્રામાં મળતો જણાશે। આજના દિવસની અંદર કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકો છે, આ જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશને ખાસ કાજુ બદામ પિસ્તાનો ભોગ અર્પણ કરો અને આ ભોગ નાના બાળકોની અંદર વેચો, અવશ્ય લાભ રહેશે। વાત મકર રાશિવાળા જાતકોના સ્વભાવની કરીએ,
आ लोकोनो मन एकाग्र रहेतु होय छे, जे जग्याए धारे ए जग्याए आ लोकोने लाभ मळवाना चांसेस रहेता होय, परंतु जो तमारो शनि खराब छे तो मननी अशांति वधारे पड़ती रखावडावे। आम तो आ लोको पोतानो फायदो मळतु होय ए जग्याए आवा लोकोनुं मन झड़पथी एकाग्र थई जतुं होय छे कि अहींया लाभ मळे छे, लाभ वगर लालो न लोटे, एनी जेम ए मन त्यारे त्यां एकाग्र थई जतुं होय छे। परंतु मन एकाग्र करवा माटे आवा व्यक्तिओए हंमेशाने माटे लाइट ब्लू कलरनो प्रयोग करवो जोईए, पीळा कलरनो प्रयोग करवो जोईए, तो अवश्य सारा लाभो मळी शके। बने तो नियमित रूपथी लविंगनुं सेवन करवुं जोईए तो पण सारा लाभो मळता जणाशे। दर्शक मित्रों, तमारा जीवन नी अंदर घणा बधा संघर्षो समस्याओ आवे छे तो घरनुं वास्तु अत्यंत जोवुं जरूरी होय, जेमां वास्तुमां अग्निखूणानो दोष होय तो आर्थिक समस्या, पेटने लगती समस्या ने घरमां कंकासने लगती समस्याओ सर्जाय। घणी जग्याए अग्निखूणानी अंदर लेटरिन बाथरूम होय छे, घणी जग्याए पाणीनी टाकी होय छे, घणी जग्याए सीढ़ी होय छे अने घणी जग्याए अग्निखूणानी अंदर दरवाजा बनेला होय छे, तो पण तमारा जीवनमां समस्याओ आवी शके छे। वात कुंभ राशिनी करीए, कुंभना अक्षर छे ग, श, ष अने स, जेनो स्वामी बने छे शनि महाराज। कुंभ राशिवाळा जातकों माटे आजे मानसिक साधारण परेशानी तकलीफ रहती जणाशे। कामकाजनी अंदर आजे तमारे निष्फळताथी बचवू बहु ज जरूरी छे। व्यवसायनी अंदर आजे तमे सफळता मेळवी शको, अवरोध होवा छतां पण तमने सफळतानी प्राप्ति थती जणाय। आर्थिक बाबते आजे तमने सामान्य तकलीफ परेशानी रहती जणाशे। कयो उपाय करवो जोईए? कुंभ राशिवाळा जे जातको छे, आ जातकोए आजे भगवान गणेशने फ्रूट अर्पण करवुं जोईए, अवश्य सारो लाभ रहेशे। वात कुंभ राशिवाळा जातकोनी करीए। ध्यान अने मननी रीते जोवा जईए तो कुंभ राशिवाळा जातकोनुं मन बहु ज मजबूत होय छे। आवा लोको जो ध्यान करवा बेसे तो सारो लाभ मळे, परंतु जो ग्रहो खराब होय ने तो आवा व्यक्तिओ लागणीशील वधारे थई जता होय छे, अने आवा लोको लागणीशील वधारे थाय एनी अंदर एने मेंटली डिस्टर्बन्सनी समस्या सर्जाय, जेना लीधे क्यारेक क्यारेक आवा व्यक्तिओए मननी एटले के माइंडनी दवा पण लेवी पड़ती होय छे। एटले जो आवा व्यक्तिओने अकारण गुस्सो वधारे आवी जतो होय तो आवा व्यक्तिओए नशाथी बचवू बहु ज जरूरी होय छे। नियमित रूपथी जो गायत्री मंत्रनो कुंभ राशिवाळा पाठ करे, जप करे, तो अवश्य मननी मजबूताई आवे छे, कार्य सिद्ध थाय छे, उत्तम प्रकार लाभो मळे छे। वात मीन राशिनी करीए। मीनना अक्षर छे द, च, ज ने थ, जेनो स्वामी छे गुरु महाराज। व्यक्तिगत ओळखाणथी तमने सारो लाभ मळी शकशे। नाना मोटा रोकाण माटे आजे सारो समय छे। नोकरियात वर्गने उन्नति अने प्रगति मळती जणाशे। स्वास्थ्य बाबते आजे तमारे तकेदारी राखवी बहु ज जरूरी छे। कयो उपाय करवो जोईए? भगवान गणेशने आजे मिठाईनो भोग अर्पण करो, अवश्य लाभ मळशे। मीन राशिवाळानो स्वभाव जाणीए। मीन राशिवाळा जातकोमां एक अनेक प्रकारनी एकाग्रता होय छे, अद्भुत एकाग्रता होय छे। आवा લોકો ક્યારેક ક્યારેક ચંચલ પણ વધારે થઈ જતા હોય છે, પરંતુ જો આ લોકો ધ્યાનની અંદર, પૂજાપાઠની અંદર મન એકાગ્ર કરે તો એના માટે વરદાન સ્વરૂપ હોય છે। તમે પોતે ગમે એવા કાર્યોને સાધી શકે, પરંતુ જો મનનો ભટકાવ થઈ જાય તો આવા લોકોને ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે। આવા લોકોએ તામસિક આહાર ન લેવો જોઈએ, બની શકે તો સફેદ કલરનો ઉપયોગ વધારે પડતો કરે તો પણ સારો લાભ મળતો જણાય છે। દર્શક મિત્રો, તમારી સમસ્યાનું સમાધાન મેળવીશું અને સાથે સાથે કાર્યો તખાસ કરીને આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ દરેક સબ્જેક્ટ ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ। ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ગુજરાતી। જય સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। દર્શક મિત્રો, આજે શું કરવું જોઈએ કે જેથી તમને સારો લાભ મળી શકે? આજના દિવસની અંદર સરસ્વતી સ્તોત્રનો 11 વખત પાઠ કરવો જોઈએ, સારો લાભ મળતો જણાશે। આજે શું ન કરવું જોઈએ? આજના દિવસની અંદર અજાણ્યા સાથેનો વ્યવહાર તમને નુકસાન કરાવી શકે છે, વ્યવહાર સમજી વિચારીને કરજો તો સારો લાભ મળી શકે। આજે કયા મંત્રનો જપ કરવો? ઓમ રીમ શ્રીમ વીણા વાદિન્ય સ્વાહા, આ મંત્રનો આજે જપ કરવો જોઈએ। દાનની વાત કરવામાં આવે તો આજે મગના શીરાનું દાન અવશ્ય કરવું જોઈએ, જેથી આપને સારો લાભ મળતો જણાય। દર્શક મિત્રો, બુધને ખાસ કરીને જોવા જઈએ તો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, વાણી, બધી વસ્તુનો કારક કીધેલો છે। દરેક વસ્તુમાં બુધ આવે છે। માણસ યુવાન થાય તો પણ બુધ આવે, બાળક માતાના પેટમાં હોય તો પણ બુધ આવે, અને જ્યારે વ્યક્તિ નોકરીએ લાગે, વ્યવસાયની અંદર લાગે ત્યારે પણ બુધ આવે, એટલે કે દરેક જગ્યાએ બુધ રહેલો છે। તમે ક્યાંય પણ જાશો, આપણા શરીરની અંદર જે નસો છે ને એ પણ બુધ છે, તો સ્વાભાવિક રીતે આ બુધને મજબૂત કરવા માટે, બુધ તમારો ખરાબ તો બધી વસ્તુ ખરાબ, તો બુધને મજબૂત કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ? જો તમારો બુધ ખરાબ હોય તો દર બુધવારના દિવસે તમે નાની નાની કુંવારી કન્યાને મગનો શીરો અર્પણ કરજો, સારો લાભ મળશે। બુધવારનું વ્રત કરજો, ગણપતિ મંત્રનો જપ કરજો, અવશ્ય તમને સારી સફળતા મળી શકશે। તમારા ફોન નથી લાગી રહ્યા તો અમારા પત્ર વ્યવહાર માટેનું સરનામું આપ નોંધી લેશો અને પત્ર વ્યવહાર દ્વારા તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો। તો પત્ર વ્યવહારનું સરનામું
दर्शक मित्रों तमारे मने रूबरू मळवू छे, तमारी समस्यानुं तमारे समाधान मेळवू छे, वास्तु विजिट करावी छे ऑफिस मकान के फेक्टरी नी, तो अवश्य मारी अमदावाद ऑफिस नुं आप सरनामुं नोंधी लेशो। मारो मोबाइल नंबर अंदर आवशे, एनी अंदर आप अपॉइंटमेंट लईने आप मळी शको छो ने तमारी समस्यानुं समाधान अवश्य आप प्राप्त करी शको छो। आजना दिवसनी अंदर आटलू ज, आवतीकाले नवा विषय साथे फरी पाछा मळीशुं। त्यां सुधी मने एटले के मुकुंद पंड्याने रजा आपशो। जय गणेश।